હેલો વ્યુઅર્સ, આજે આપણે જોવાના છીએ કર્ટેન વોલમાં મૂલ્યન અને પેનલનું પ્લેસમેન્ટ. અહીંયા તમે જુઓ છો કે મારી આ કર્ટેન વોલ દેખાય છે. આ જે ગ્રીડ દેખાય છે, ગ્રીડ તો નહીં કહીએ આપણે અને કર્ટેન વોલની સેન્ટર લાઇન કહીશું. આ જે છે કર્ટેન વોલ જે આખી જે ડ્રો કરી છે એ સેન્ટર લાઇન છે. એટલે કે તમે જ્યારે પણ વોલનું પ્લેસમેન્ટ ગણશો ત્યારે આ ગણાશે. આ કર્ટેન વોલ તમે ક્રિએટ કરશો ત્યારે આ રીતના ઇમેજિનરી લાઇન આવશે. આ જે સેન્ટર લાઇન છે એનાથી આ મારું મૂલ્યન અને પેનલનું પ્લેસમેન્ટ નક્કી થતું હોય છે. મૂલ્યન જોઈએ આપણે અત્યારના, એ સેન્ટરમાં છે અત્યારના, એટલા માટે એનું ઓફસેટ અહીંયા 0 છે. તમે અહીંયા ઓફસેટને 50 mm કરશો એટલે 50 mm સેન્ટર લાઇનથી દૂર થશે. આ તમે જોઈ શકો છો. અહીંયા આ મારી સેન્ટર લાઇન છે અને એનું અત્યાર સુધી એ સેન્ટરમાં હતું, 0 ડિસ્ટન્સ હતું, એટલા માટે અત્યારના એ 50 mm ખસી ગયું છે. એ જ રીતના તમને હું બતાવું આપણી આ પેનલ. પેનલની એડિટ ટાઈપમાં જઈએ. અત્યારના ઓફસેટ એનો 37 આપેલો છે. 0 આપીએ આપણે તો તમે જોઈ શકો છો કે મારી પેનલ જે સેન્ટર લાઇનથી દૂર હતી એની જગ્યાએ અત્યારે સેન્ટર ટુ સેન્ટર ડિસ્ટન્સ એનું 0 થયું છે. એટલે અત્યારના એક્ઝેક્ટલી સેન્ટરમાં આવી ગઈ છે. એ જ રીતના આપણે ફરી વખત આ મૂલ્યનને પણ સેન્ટરમાં કરી નાખીએ તો અત્યારના મૂલ્યન અને પેનલ બંને અત્યારના મારા વોલની સેન્ટરમાં આવી ગઈ છે. આ રીતના તમે કર્ટેન વોલની આ સેન્ટર લાઇનથી પેનલ અને મૂલ્યનનું ડિસ્ટન્સ આપી શકો. નેક્સ્ટ ટ્યુટોરિયલમાં આપણે જોઈશું કર્ટેન પેનલનું ફેમિલી કઈ રીતના બનાવવું અને પ્રોજેક્ટમાં પ્લેસ કઈ રીતના કરવું. ટિલ ધેન, બાય બાય.